हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज આપણે બનાવીશું લીલી મકાઈના ઇન્સ્ટન્ટ લાઈવ ખાટા ઢોકળા। તો આથો લાવવાની ઝંઝટ વગરના આપણે આજે ઇન્સ્ટન્ટ લીલી મકાઈના ખાટા લાઈવ ઢોકળા બનાવવાના છે અને સાથે સર્વ કરવા માટે લસણની તીખી ચટણી પણ બનાવશું। તો ચાલો બનાવીએ ઇન્સ્ટન્ટ લીલી મકાઈના લાઈવ ખાટા ઢોકળા। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। तो સૌથી પહેલાં આપણે ખાટા ઢોકળા બનાવવા માટે 1 કપ રવો લીધો છે। આ રીતે તેમાં આપણે અડધો કપ દહીં એડ કરશું। તો દહીં આપણે મીડિયમ ખાટું હોય તેવું જ લેવાનું છે। હવે આપણે દહીંને અને રવાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ થીક એવું બેટર બનાવી લેશું। तो આપણે બેટરને થોડું આ રીતે થીક જ રાખ્યું છે। હવે આ બેટરને આપણે 10 થી 15 મિનિટ સાઈડમાં રાખી દેશું। ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેશું। તો આપણે મકાઈના ઢોકળા બનાવીએ છીએ। તો આ રીતે લીલી મકાઈ લીધી છે। મકાઈના આપણે ઉપરથી કટ કરીને આ રીતે દાણા કાઢી લેવાના છે। તો આપણે નાઈફની મદદથી આ રીતે દાણા કાઢી લેશું। तो टोटल આપણે 1.5 કપ મકાઈના દાણા લેવાના છે। આપણે 1 કપ મકાઈના દાણાની દરદરી પેસ્ટ બનાવવાની છે અને અડધો કપ મકાઈના દાણાને આપણે આખા જ રાખવાના છે। તો બેટરમાં તેને આપણે આખા જ એડ કરવાના છે। હવે આપણે 1 કપ મકાઈને દરદરી મિક્સર જારમાં વાટવાની છે। તો આપણે તેને મિક્સર જારમાં લઈ લેશું। 2 થી 3 તીખા લીલા મરચાં એડ કરશું। 1 ઇંચ આદુનો ટુકડો એડ કરશું। 8 થી 10 લસણની કળી એડ કરશું। તો આપણે બધી સામગ્રીની આ રીતે દરદરી પેસ્ટ તૈયાર કરી લીધી છે। તો આપણે ઢોકળા ઢોકળિયામાં બનાવવાના છે। તો તેની પ્લેટને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેશું। તો આપણે બંને પ્લેટને આ રીતે ગ્રીસ કરી લેશું અને ઢોકળિયામાં પાણી પણ ગરમ થવા રાખી દેવાનું છે। તો આપણે પાણી પણ ગરમ થઈ ગયું છે અને પ્લેટ પણ તૈયાર છે। હવે આપણે બેટર જોઈ લેશું। तो આપણે 15 મિનિટ પછી રવો એકદમ સરસ ફૂલી ગયો છે। તેમાં આપણે જે બનાવેલી પેસ્ટ હતી મકાઈની તે એડ કરી દેશું। ત્યારબાદ તેમાં આપણે હાફ કપ આખા મકાઈના દાણા એડ કરશું। લીલા ધાણા એડ કરશું। અડધા લીંબુનો રસ એડ કરશું। તો આપણા મકાઈ સ્વાદમાં સ્વીટ હોય છે। તો આપણે દહીં પણ એડ કર્યું છે અને લીંબુનો રસ પણ એડ કર્યો છે। तो आपણા ઢોકળા एकदम सरस खाटा मीठा तैयार थशे। स्वाद प्रमाणे मीठું एड करशुं। હવે બધી સામગ્રીને આપણે एकदम સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણા ઢોકળાનો કલર एकदम સરસ પીળો થાય તે માટે આપણે 1/4 ટીસ્પૂન હળદર એડ કરશું। ઢોકળા થોડા પોચા થાય તે માટે આપણે 1 ટેબલસ્પૂન તેલ એડ કરવાનું છે। તો બેટર હજુ પણ થોડું થીક લાગે છે તો તેમાં આપણે થોડું પાણી એડ કરશું। तो अपना प्लेट में एकदम सारी रीते पथराई जाए ते रीतनु आपणे बेटर राखवानुं छे। तो आपणे बेटर आ रीते तैयार थई जाए त्यारबाद तेमां आपणे छेल्ले ईनो फ्रूट सॉल्ट एड करशुं। तो आपणे 1 पेकेट एड कर्युं छे। थोडुं पाणी एड करशुं। हवे आपणे ईनोने एकदम सारी रीते मिक्स करी लेशुं बेटरमां। ईनो एड कर्या पछी आपणे बेटरने थोड़ी वार पण रेस्ट थवा नथी राखवानुं। तेने आपणे तरत ज प्लेटमां पाथरी देशुं। तो अपना प्लेट ने अगाउथी ज ग्रीस करीने राखी हती तेमां आपणे बेटर ने पाथरी देवानुं छे। तो 2 થી 3 चमचा आ रीते बेटर लईने आपणे प्लेट में एकदम सारी रीते पाथरी देशुं। तो प्लेट में बधुं बेटर ने एकदम सारी रीते इवन करी लेशुं। त्यारबाद तेना उपर आपणे लाल मरचांनो पाउडर स्प्रिंकल करशुं। तो आ रीते आपणे बंने प्लेट तैयार करी लेशुं અને આ રીતે આપણે ઢોકળિયામાં પાણી પણ ગરમ થઈ ગયું છે તેમાં આપણે પ્લેટને રાખી દેશું। હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીને તેને 10 મિનિટ થવા દેશું। તો આપણા ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે તેની સાથે સર્વ કરવા માટેની લસણની તીખી ચટણી તૈયાર કરશું। તો આપણે 2 મીડિયમ સાઈઝના રફલી કટ કરેલા ટમેટા મિક્સર જારમાં એડ કરશું।
3 થી 4 લસણની કળી એડ કરશું, 1 ચમચી લાલ મરચાંનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, 1/4 ટીસ્પૂન ખાંડ એડ કરશું। હવે આ બધી સામગ્રીને આપણે પીસીને આ રીતે પેસ્ટ તૈયાર કરી લીધી છે। તો આપણા 10 મિનિટ પછી ઢોકળા પણ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો। હવે આપણે ઢોકળાને નાઈફની મદદથી ચેક કરી લેશું। તો આપણા ઢોકળા એકદમ સરસ ચડી ગયા છે, નાઈફ એકદમ ક્લીન આવે છે। હવે આપણે ટમેટા અને લસણની પેસ્ટ બનાવીને રાખી હતી તેનો વઘાર કરવાનો છે। તો આપણે પેનમાં 2 ચમચી તેલ એડ કરશું। તેલ થોડું હલકું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે બનાવેલી પેસ્ટ એડ કરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને આપણે એકદમ સારી રીતે તેલ ઉપર દેખાય ત્યાં સુધી આ પેસ્ટને સાતળી લેશું। તો આપણે ચટણીમાં ઉપર તેલ આવી ગયું છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચટણીને સર્વિંગ બોલમાં કાઢી લેશું। તો આપણે એકદમ ટેસ્ટી ઢોકળા સાથે એન્જોય કરવા લસણની તીખી ચટણી પણ તૈયાર છે। તો આપણે આ રીતે ઢોકળા પણ બંને પ્લેટમાં તૈયાર છે। હવે આપણે ઢોકળાનો વઘાર કરવા માટે પેનમાં 2 થી 3 ચમચી તેલ એડ કરશું। તેલ થોડું હલકું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે 1/2 ટીસ્પૂન રાઈ એડ કરશું, 1/4 ટીસ્પૂન જીરું એડ કરશું। રાઈ થોડી સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરશું, અડધી ચમચી તલ એડ કરશું। હવે આ વઘારને આપણે ઢોકળા પર રેડી દઈશું। તો આ રીતે આપણે ચમચીની મદદથી ઢોકળા ઉપર બધા વઘારને રેડી દેવાનો છે। તો આપણે એક થાળીમાં વઘાર રેડ્યો છે અને એક થાળી આપણે વઘાર વગરની પ્લેન જ રાખી છે। તો મારા બાળકોને વઘારવાળા ઢોકળા પસંદ નથી તો આપણે એક પ્લેન જ રાખી છે। ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરશું। હવે આપણે ઢોકળાને કટ કરી લેશું। તો આપણે આ રીતે ચોરસ પીસમાં ઢોકળાને કટ કર્યા છે। તો તમને જેવડા નાના કે મોટા પસંદ હોય તે રીતે તમે કટ કરી શકો છો। તો આપણે નાઈફની મદદથી સાઈડથી પણ છૂટું કરી લેશું। તો આપણે એકદમ સુપર સોફ્ટ લીલી મકાઈના લાઈવ ખાટા ઢોકળા તૈયાર છે। તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સુપર સોફ્ટ બન્યા છે, એકદમ સરસ જાળી પડી છે। તો આ જ રીતે આપણે વઘાર વગરની પ્લેન થાળીના ઢોકળા પણ કટ કરી લેશું। ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરશું। તો આપણે બીજી થાળીના ઢોકળા પણ સુપર સોફ્ટ બન્યા છે। તો જો તમને વઘારવાળા ઢોકળા પસંદ ન હોય તો આ રીતે પ્લેન પણ બનાવી શકાય। તો આપણે દાળ ચોખાના ઢોકળા કરતાં પણ આ લીલી મકાઈના ઢોકળા ખૂબ જ ટેસ્ટી બને છે। તો નાના બાળકોથી લઈને મોટા બધાને ભાવે તેવા એકદમ સુપર સોફ્ટ લીલી મકાઈના લાઈવ ખાટા ઢોકળા તૈયાર છે। તો ફ્રેન્ડ્સ, તમને આ લીલી મકાઈના ઢોકળાની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો। અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે। બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ। તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। બાય બાય ફ્રેન્ડ્સ।